યુનિટ 3 નંબર્સ અર્થાત સંખ્યાઓ। બાલ દોસ્તો, આજે આપણે સ્ટાન્ડર્ડ 5માં ઇંગ્લિશ ગ્રામરમાં પ્રથમ સત્રમાં યુનિટ 3 નંબર્સ અર્થાત સંખ્યાઓ વિશે શીખીશું। મિત્રો, ગુજરાતી ભાષામાં તમે 1, 2, 3, 4 આ પ્રમાણે અંક વાંચન કરો જ છો। તેના માટે અંગ્રેજીમાં અંક કઈ રીતે લખાય તે સમજીએ। 1 થી 10 અંક આ પ્રમાણે લખાશે અને બોલાશે। નંબર્સ 1 to 10, 1, 2, 3, ત્યાર પછી 4, 5, 6, 7, ત્યાર પછી 8, 9 અને 10। મિત્રો, 1 થી 10 તો લખ્યા। હવે 11 થી 20 માટે અંગ્રેજી સ્પેલિંગ અને ઉચ્ચાર સમજીએ। આ જુઓ: 11, 12, 13, 14, ત્યાર પછી 15, 16, ત્યારબાદ 17, 18, 19 અને 20। અહીં સુધી દરેકના સ્પેલિંગ અલગ અલગ જોવા મળે છે। તમને જો આવા સ્પેલિંગ આવડી જાય તો પછી 100 સુધી અંક લખવામાં અને બોલવામાં કંઈ તકલીફ જ ન પડે। મિત્રો, 21 ઇઝ ઇક્વલ ટુ 20 પ્લસ 1 થાય એવું તમે ગણિતમાં શીખી ગયા છો। એ રીતે 22 ઇઝ ઇક્વલ ટુ 20 પ્લસ 2 થાય। 23 ઇઝ ઇક્વલ ટુ 20 પ્લસ 3। એ પ્રમાણે આગળ વધતા વધતા 29 ઇઝ ઇક્વલ ટુ 20 પ્લસ 9 અહીં સુધી જઈ શકાય છે અને તે પછી આવે 30। અંગ્રેજીમાં અંક લખવા અહીંથી સરળ છે, કારણ તમે 20નો સ્પેલિંગ 20 જાણતા હો છો, તો 21 માટે 21 એમ લખી શકો। 22 માટે 22 એમ આગળ 29 સુધી લખાશે। 30 માટે અલગ સ્પેલિંગ 30 થશે। આમ આ આખો ઘડિયો આમ બોલાશે અને લખાશે। 21, ત્યાર પછી આવે 22, 23, 24, 25, ત્યારબાદ 26, 27, 28, ત્યારબાદ 29 અને 30। હવે 31 એટલે કે 30 પ્લસ 1 થાય, તેથી 31 ને 31 એમ બોલાશે ને એ રીતે 39 સુધી બોલાશે ને 40 માટે 40 બોલાશે। મિત્રો, 40નો સ્પેલિંગ ખાસ યાદ રાખજો। 4 માટે FOUR લખાય છે, જ્યારે 40 માટે FORTY એમ લખાય છે। તો 31 થી 40નો ઘડિયો હવે લખીએ અને બોલીએ। 31, 32, 33, 34, ત્યારબાદ 35, 36, પછી 37, 38, 39 અને 40। હવે 41 ઇઝ ઇક્વલ ટુ 40 પ્લસ 1 એટલે કે 41 થાય અને 50 માટે FIFTY લખાય। તો હવે 41 થી 50ના આંક બોલીને લખીએ।
41, 42, 43, ત્યારબાદ 44, 45, 46, 47, ત્યારબાદ 48, 49 અને પછી 50. મિત્રો, 51 ને 51 અને 60 ને 60 લખાય તો 51 થી 60 નો ઘડિયો આમ લખાશે: 51, 52, 53, 54, 55, ત્યારબાદ 56, 57, 58, 59 અને 60. એ જ રીતે 70 ને 70 કહેવાય તો ચાલો 61 થી 70 લખીએ: 61, ત્યારબાદ 62, 63, 64, 65, ત્યારબાદ 66, 67, 68, પછી 69 અને 70. હવે 80 માટે 80 લખાશે તો 71 થી 80 નો ઘડિયો આમ લખાશે: 71, 72, ત્યાર પછી 73, 74, 75, ત્યારબાદ 76, 77, 78, ત્યારબાદ 79 અને 80. મિત્રો, હવે 81 ઇઝ ઇક્વલ ટુ 81 અને 90 ઇઝ ઇક્વલ ટુ 90 થાય તો 81 થી 90 નો ઘડિયો જોઈએ: 81, 82, ત્યારબાદ 83, 84, 85, ત્યાર પછી 86, 87, 88, 89 અને 90. ને હવે 91 થી 100 નો ઘડિયો બોલીએ: 91, 92, 93, 94, ત્યારબાદ 95, 96, 97, 98, 99 અને 100. આમ 1 to 100 લખાશે, બરાબર ને? હવે જોઈએ અન્ય સંખ્યાઓ. મિત્રો, 100 ને 100 કહેવાય, 200 ને 200, એમ 900 ને 900 કહેવાય છે. પરંતુ 1000 ને અંગ્રેજીમાં 1000 કહેવાય. એ જ રીતે 15000 ને 15000 કહેવાશે. 1 લાખ માટે અંગ્રેજીમાં 1 લાખ લખાય છે તો 10 લાખને 1 મિલિયન લખાય. 1 કરોડને અંગ્રેજીમાં 1 કરોડ એમ કહેવાય. 10 કરોડને અંગ્રેજીમાં 1 બિલિયન કહેવાય છે. મિત્રો, આ બધું તમે ધ્યાનથી સમજી લેજો, બરાબર ને? સંખ્યા લેખન. મિત્રો, હવે કેટલીક સંખ્યાઓને અંગ્રેજીમાં કેમ લખાય તે સમજીએ. 280 તો લખાય, પણ અંગ્રેજીમાં એને કેવી રીતે લખાય તે જોઈએ. 280, બરાબર ને? હવે આ જુઓ, 3475 તો લખી શકાય,
પણ અંગ્રેજીમાં 3475. હવે આ જુઓ 83,046. 83,046. હવે આ સંખ્યા જુઓ 1,25,367. આ સંખ્યાને અંગ્રેજીમાં કેવી રીતે લખીશું તે જોઈએ. 1,25,367. મિત્રો, આ પ્રમાણે તમે સંખ્યાઓ અંગ્રેજીમાં લખી શકો છો. કેમ, ખરું ને?